હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ વામજા એજ્યુકેશન। આજના આ વિડીયોમાં આપણે ધોરણ 8 વિષય ગણિતનું ચેપ્ટર નંબર 11મું છે માપન, તેમનો સ્વાધ્યાય 11.5નો ક્વેશ્ચન નંબર 5 જોવાના છીએ અને આ લેક્ચર નંબર 32મો છે। જોઈએ ક્વેશ્ચન નંબર 5, જેનું ઘનફળ 1.54 મીટર ઘન અને તેના આધારનો વ્યાસ 140 સેન્ટીમીટર હોય તેવા નળાકારની ઊંચાઈ મેળવો। નળાકારનું ઘનફળ કહી દીધું છે, એમના આધારનો વ્યાસ કહી દીધો છે। આધારનો વ્યાસ એટલે કે આ નળાકાર છે અને આ નળાકારમાં નીચે આ આધાર કહેવાય, એનો વ્યાસ ખબર છે આપણને, એનું આખાનું ઘનફળ ખબર છે, તો ખાલી ઊંચાઈ મેળવવાની છે। અને એક વસ્તુ આ દાખલામાં જોશો તો અહીંયા એકમ મીટર ઘન છે અને અહીંયા એકમ સેન્ટીમીટર છે। તો જ્યારે એકમ મીટર અને સેન્ટીમીટર આવી રીતના અલગ અલગ એકમ હોય તો મોટા એકમને નાના એકમમાં ફેરવવાનો, એટલે કે મીટરને આપણે સેન્ટીમીટરમાં ચેન્જ કરી લઈએ પહેલાં તો આપણને ખબર છે 1.54 મીટર ઘન બરાબર, હવે મીટરમાંથી સેન્ટીમીટરમાં ફેરવવા હોય તો આપણે 100 આરે ગુણવા પડે બરાબર, પરંતુ અહીંયા મીટર ઘન છે એટલે આપણે 3 વખત 100 આરે ગુણશું, ઘન હોવાથી યાદ રાખજો 1.54 ગુણ્યા 100 ગુણ્યા 100 ગુણ્યા 100, ઘન હોવાથી 3 વખત આપણે 100 સાથે ગુણેલા છે। કેટલા મીંડા થાય? 2 ને 2 4 ને 2 6, તો 6 સ્ટેપ પોઈન્ટને પાછળ ખસેડશું તો જોઈએ કેટલા આવશે। 1 5 4 0 0 0 0, ચેક કરી લઈએ તો કે અહીંયા પોઈન્ટ હતો, અહીંયા પોઈન્ટ છે એટલે 1 2 3 4 5 અને 6 સ્ટેપ પાછળ ખસી ગયો એટલે કે સેમી ઘન। હવે વ્યાસ આપ્યો છે 140 સેન્ટીમીટર, તો એને ત્રિજ્યામાં ફેરવી લઈ, r એટલે કે ત્રિજ્યા બરાબર d/2 એટલે કે વ્યાસના છેદમાં 2, વ્યાસ આપ્યો છે આપણને 140 સેન્ટીમીટર એટલે કે 140 ભાગ્યા 2, 70 2 140 એટલે આપણો જવાબ આવી જશે 70 અને એકમ છે સેન્ટીમીટર। તો આ આપણને મળી ગઈ ત્રિજ્યા અને આ આપણને મળી ગયું હતું ઘનફળ સેન્ટીમીટરમાં, મીટરમાં તો હતું જ। હવે નળાકારના ઘનફળનું સૂત્ર શું થાય તો કે નળાકારનું ઘનફળ બરાબર પાઈ r વર્ગ h, આપણને સૂત્ર ખબર છે તો ઘનફળ કેટલું છે આપણી પાસે આટલું, તો એ લખી લઈ 15 4 1 2 3 અને 4 મીંડા બરાબર પાઈ એટલે કે 22 ના છેદમાં 7, r નો વર્ગ, r છે 70 એટલે 70 નો વર્ગ એટલે કે 70 ગુણ્યા 70 ગુણ્યા h ને હું એમને રાખીશ। હવે શું કરશું તો કે સાદું રૂપ આપીએ અને સાદું રૂપ આપતા પહેલા એક છેદ ઉડાડી લેવાય, 7 10 70। હવે સાદું રૂપ આપીએ કે આ બધી વસ્તુ છે એ સામે જાય તો છેદમાં વહી જાય એટલે h એકલો થઈ જાય, તો h બરાબર શું આવશે તો કે 54 154 અને 4 મીંડા 154 1 2 3 અને 4 મીંડા ના છેદમાં આ બધી વસ્તુ છેદમાં 22 ગુણ્યા 10 ગુણ્યા 70, 22 ગુણ્યા 10 ગુણ્યા 70। પેલા તો મીંડા ઉડાડ લઈ, આ મીંડું આ મીંડું આ મીંડું આ મીંડું ગયું। હવે 22 ગુણ્યા 7 કરી લઈ, પેલા કેટલા થાય તો કે 22 ગુણ્યા 7, 7 2 14 નો ચોગડો વધી પડી 1, 7 2 14 ને 1 15, કેટલા થયા 154। તો જો અહીંયા છે 154, તો આનો મિનિંગ શું થયો? આનો મિનિંગ તો કે 154 ગુણ્યા 1 0 0 100, બે મીંડા છે એટલે 100 અને આ બંનેનો ગુણાકાર શું થયો 154। તો જો આ ટાઈપનું થાય ઉપર 154 ગુણ્યા 100, 154 ગુણ્યા 2 મીંડા એટલે 100 અને છેદમાં 22 ગુણ્યા 7 શું થાય તો કે 154, 154 કટ આઉટ થઈ ગયા, વધ્યું શું તો કે 100 એટલે h બરાબર 100, એકમ આમાં થતો તો સેમી। હવે આને ફરી પાછું આપણે મીટરમાં ફેરવી નાખીએ તો આપણને ખબર છે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર એટલે કે 100 સેન્ટીમીટર એટલે 1 મીટર થાય। તો આ આવી ગયો આ દાખલાનો જવાબ। આશા રાખું છું કે દાખલો તમને એકદમ પ્રોપર વ્યવસ્થિત સમજાઈ ગયો હશે। જો સમજાઈ ગયો છે તો ચોક્કસથી તમારે વિડીયોને લાઇક કરવાનો છે, ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું છે, અથવા તો આ વિડીયોને તમારા મિત્રો પરિવાર દોસ્તો સાથે ચોક્કસથી શેર કરો। અને હા, તમારા ધોરણના કોર્સ ખરીદવા માટે પ્લે સ્ટોરમાંથી વામજા એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો। ધન્યવાદ।